હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં આપણે બનાવીશું કોલેજિયન દાણા, જે તમારા ઘરમાં અવેલેબલ હોય એ જ વસ્તુમાંથી બની જશે અને 5 મિનિટમાં ફટાફટ બનીને રેડી થઈ જશે। રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા હોવ તો મારા વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ। કોલેજિયન દાણા બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી ખારી સીંગ લીધી છે। ત્યાર પછી એના બધા ફતરા કાઢી લઈશું અને એના બંને ભાગ છૂટા કરી લઈશું। પછી અડધી વાટકી જેટલી મીડિયમ સેવ લઈશું। તમે ઝીણી સેવનો પણ ઉપયોગ કરી શકો છો। અડધી વાટકી ઝીણી સમારેલી ડુંગળી લઈશું। અડધી વાટકી ઝીણું સમારેલું ટામેટું લઈશું। પછી ખજૂરની ચટણી અને લીલી કોથમીરની ચટણી લઈશું। અડધી વાટકી જેટલી લીલી કોથમીર લઈશું। હવે ખારી શીંગમાં 2 થી અઢી ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। પછી એમાં 2 થી 3 ચમચી જેટલું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું। પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું। ત્યાર પછી એમાં આપણે થોડી સેવ ઉમેરીશું। મેં મીડિયમ સાઇઝની સેવનો એટલા માટે ઉપયોગ કર્યો છે કે એ જલ્દી પોચી નહીં પડશે। તમે ઝીણી સેવ લેશો તો એ જલ્દીથી પોચી પડી જશે। સેવ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની। પછી એમાં મેં ખજૂરની ચટણી બનાવી છે તે ઉમેરીશું। તમે ભેળમાં વપરાતી ખજૂર અને આમલીની ચટણી પણ ઉમેરી શકો છો। પછી એમાં લીલી કોથમીરની ચટણી બનાવી છે તે ઉમેરીશું। આ ચટણી તીખી હોય છે એટલા માટે તમે તીખું જે પ્રમાણમાં ખાતા હોવ તે પ્રમાણમાં ઉમેરવાની, અને બાળકો માટે બનાવતા હોવ તો ખજૂરની ચટણીનો વધારે ઉપયોગ કરવાનો। હવે આ બંને ચટણીઓ બધા સિંગના દાણા જોડે વ્યવસ્થિત રીતે લાગી જાય એવી રીતે મિક્સ કરી લઈશું। ત્યાર પછી એમાં ચાટ મસાલો ઉમેરીશું। મને અહીંયા લીલી કોથમીર વધારે ભાવે છે એટલા માટે હું વધારે એડ કરું છું। અને કોઈ પણ પ્રકારની ચાટ તમે બનાવો તેમાં કોથમીરનો ઉપયોગ કરશો તો એનો ટેસ્ટ એકદમ સરસ આવશે। ત્યાર પછી આપણે એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો આપણા કોલેજિયન દાણા બનીને રેડી થઈ ગયા છે। તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ। અને હા, જો તમને ખાટું ફાવતું હોય તો તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો। છે ને એકદમ ફટાફટ બની જાય એવી રેસીપી। આ રેસીપી બનાવતા તમને વધારેમાં વધારે 5 મિનિટનો સમય લાગશે। અને તમે આમાં સાદા અથવા વઘારેલા મમરાનો પણ ઉપયોગ કરી શકો છો। સિંગદાણા અને મમરા બંનેનું પ્રમાણ સરખું રાખવાનું, તો પણ એનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। હવે કોલેજિયન દાણાને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધા છે। ત્યાર પછી તેના ઉપર સેવ સ્પ્રિંકલ કરીશું। પછી તેના ઉપર ઝીણી સમારેલી ડુંગળી સ્પ્રિંકલ કરીશું। પછી તેના ઉપર ઝીણું સમારેલું ટામેટું સ્પ્રિંકલ કરીશું। પછી તેના ઉપર લીલી કોથમીર સ્પ્રિંકલ કરીશું। તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી। અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।